So students, આ લેક્ચરમાં આપણે એક સાથે ડિફરન્ટ ટાઈપની કન્ફિગરેશન હોય તો હાઉ ટુ ફાઇન્ડ ધ મેગ્નેટિક ફિલ્ડ ફોર્મ્યુલાની ડિરાઈવ કરું, પરંતુ જસ્ટ હું તમને એક હિન્ટ આપીશ હાઉ ટુ ફાઇન્ડ ધ મેગ્નેટિક ફિલ્ડ એટ એ ગિવન પોઈન્ટ. તો આ જો આપણે એક વાયર લઈએ તો this વાયર આ એક, આ સેકન્ડ પાર્ટ અને આ થર્ડ પાર્ટ, અને આપણે અહીંયા ફિલ્ડ બે જોઈએ છે મેગ્નેટિક ફિલ્ડ. તો મેગ્નેટિક ફિલ્ડ ફર્સ્ટ પાર્ટ જે છે એનો B1 તો એ ઇનવર્ડ ડાયરેક્શનમાં આવશે, સો ધીસ ઇનવર્ડ. B2 એ બી ઇનવર્ડ આવશે, ઇનવર્ડ એટલે સોરી ક્રોસ, અને B3 that will be outward, so it is dot. ઓકે, પહેલા તમારે ડાયરેક્શન જોવાની. B1 તો તમે જો સેમી ઇન્ફાઇનાઇટ કહેવાય, તો આપણી ફોર્મ્યુલા છે સેમી ઇન્ફાઇનાઇટ માટેની μ0I/4πy. અધરવાઇઝ મારી ફોર્મ્યુલા લગાડવાની μ0I/4πy sin θ1 પ્લસ sin θ2. હું તમને હિન્ટ જ આપી, આપણે સોલ્વ નથી કરાવવાનો. તો θ1 મારે કેવું લેવાનું? 0, and θ2 is 90. Okay, B1. Similarly, B3 also. And B2, that is the half circle, આપણી ફોર્મ્યુલા છે μ0I/2r. μ0I/ જો કમ્પ્લીટ સર્કલ હોય તો અહીંયા આગળ હાફ સર્કલ છે એટલે આપણી ફોર્મ્યુલા છે θ/2π. θ એ પાઈ. આની વેલ્યુ સબસ્ટિટ્યુટ કરવાથી આપણે O પાસેનું મેગ્નેટિક ફિલ્ડ મળી જશે. ઇનવર્ડને આપણે પ્લસ લીધા હોય તો આઉટવર્ડને માઇનસ લઈશું, એટલે અહીં વેલ્યુ મારે માઇનસ મૂકવાની થશે. આઈ એમ નોટ ગોઈંગ અપ ટુ ધ રિઝલ્ટ, સો યુ હેવ ટુ વર્ક ઇટ આઉટ. સેકન્ડ વન, if you see the second and third, so there is a difference. અહીંયા કરંટ આવી રીતે જઈ એન્ટી ક્લોકવાઇઝમાં પૂરું કરી દેશે, પાછો જતો રહેશે. અહીંયા આગળ તમે જુઓ તો અહીંયા જાય છે, then moving clockwise and then goes infinity. So this to infinity. So there is a difference. So this is one part, two part, and this is third part. Here also one part, two part, and third one. So 1 ને 2 ને જુદું ન પાડવું હોય તો તમે you can consider this is the current direction same છે, so you consider 1 2 as a total infinite માટેનું. So B1 plus B2 it becomes B of infinite, and then direction કઈ આવશે? Outward. Right hand thumb rule use કરશું, so it is outward. અને B3 કેવું આવશે? It is also outward. It is also outward. તો બધાનું એડિશન થશે. અહીંયા રિંગ માટેની ફોર્મ્યુલા લગાવવાની થશે લાઈક ધીસ. થીટા મારું 2π છે એટલે, અને અહીં ઇન્ફાઇનાઇટ માટેની ફોર્મ્યુલા એટલે μ0I/2πy. વાય મારે કેટલું લેવાનું છે? તો આટલું મારું વાય લેવાનું છે. અને અહીંયા આગળ મારે વાય કેટલું લેવાનું થશે? તો કે d/2. રેડિયસ મારે કેટલી લેવાની થશે? તો કે d/2. બરાબર? એ તમે જ્યોમેટ્રી પરથી ખબર પડી જાય કે રેડિયસ, આના માટે આ રેડિયસ છે, this is also radius, so radius is equal to d/2, અને perpendicular distance કેટલું થશે? d/2. એ રીતે અહીંયા રેડિયસ એટલે મારી perpendicular distance આવી જશે. સમજ આવ્યું? અહીંયા આગળ શું ફેરફાર થશે? તો પહેલા તો B1 plus B2 એ તો સેમ જ આવશે. It is looks like a infinite. ઓકે, આના માટે મારે કેવું આવશે? તો એ બી લૂપ માટેનું જ આવશે, પણ that will be in inward direction. That will be in direction. આ મારું આઉટવર્ડ ડાયરેક્શન. તો અહીંયા મારે બેનું સબસ્ટ્રેક્શન કરવું પડશે, અહીંયા બંને એડિશન કરવું પડશે. ઓકે, એટલે આવી રીતે કનેક્શન કરવાથી ફિલ્ડ વધી જશે, આવી રીતે કનેક્શન કરવાથી ફિલ્ડ ડિક્રીઝ થશે. સો ધીસ ઇઝ થર્ડ કેસ. હવે અહીંયા એક તમને કન્ડિશન આપેલું, ધીસ પોઈન્ટ ઇઝ વેરી ક્લોઝ, તો આપણે કમ્પ્લીટ લૂપ માટેની ફોર્મ્યુલા લગાવી શકીએ, પણ જો અહીંયા ગેપ હોય તો ના લગાવી શકીએ.
કારણ કે આ ક્લોઝ કરી દીધું, લગભગ ટેન્સ ટુ 0 ડિસ્ટન્સ હોવું જોઈએ. ઓકે, then I go for the fourth case. તો તમને this is not a complete one, પણ એવું તમને આવું કઈ ટાઈમ માંગ્યું છે. તો how you can determine the magnetic field at this point? તો આનો વન પાર્ટ કહું છું, આનો હું સેકન્ડ પાર્ટ કહું છું. ઓકે, તો B1 ની ડાયરેક્શન કેવી આવશે પહેલા જોઈ લઈએ. So that is outward, અને B2 because of second part એ હશે inward. તો બેનું સબસ્ટ્રેક્શન કરવું છે એટલું પાકું થઈ ગયું. તો B1 ની કેલ્ક્યુલેશન જ્યારે મારે કરવાની તે મારે લૂપ વાળી ફોર્મ્યુલા લગાવવી પડશે, અને થીટા મારે કેટલો લેવો પડશે 120 ડિગ્રી, એટલે કે 2π/3. અને આમે તે 120 ના 3 ભેગા કરો એટલે શું થાય, ટોટલ તમારું સર્કલ થઈ જાય, એટલે 1/3 થશે μ0I upon 2r, અને 1/3 થશે જો તમે કેલ્ક્યુલેશન કરશો તો. અને આના સ્ટ્રેટ વાયની ફોર્મ્યુલા માટે μ0I upon 4πy, y એટલે મારું આટલું ડિસ્ટન્સ થશે. તો this is 120, તો આ કેટલા થશે 60, and this is 90, તો this become 20. તમે રેડિયસ અને 60 ઉપરથી તમે સાઈડ શોધી શકશો. આ તો કે રેડિયસ 60 એટલે cos 60, બરાબર. આવી રીતે તમે ડિસ્ટન્સ શોધી શકશો. અને મારે એંગલ કેટલું લેવાનું, તો કે sin 60 2 ટાઈમ્સ, એટલે 2 ટાઈમ્સ sin 60 લઈ દઈશ. આપણી ફોર્મ્યુલા શું છે, μ0I upon 4πy sin θ1 plus sin θ2. જો અહીંયાથી લઈએ તો સાઇન લેવાનું, અહીંયાથી લઈએ તો કોસ લેવાનું. તો આવી રીતે તમે કેલ્ક્યુલેશન કરી શકો, અને યુ કેન ફાઇન્ડ ધ મેગ્નેટિક ફિલ્ડ એટ ધ સેન્ટર. એન્ડ ફિફ્થ વન હજી લઈ લઉં છું. ઓકે, અહીંયા મારે મેગ્નેટિક ફિલ્ડ જોઈએ છે. સો ધીસ ઇઝ યોર રેડિયસ, ધીસ ઇઝ યોર રેડિયસ. તો આ તમારી લૂપની ફોર્મ્યુલા અને 1/4 લગાવવી પડશે. આ પાર્ટને હું B1 કહું છું. ઓકે, તો B1 તો કે μ0I upon 2r અને 1/4, સોરી 3/4. This is 3/4 પાર્ટ છે. અહીંયા કમ્પ્લીટ હોત તો ટોટલ, નહીં તો થીટા upon 2π વાળી ફોર્મ્યુલા લગાવવી પડે. થીટા એટલે મારું કેટલું થશે 3π/2. તો તમે કેલ્ક્યુલેશન કરશો તો આવું આવશે. કઈ ડાયરેક્શનમાં આવશે, તો કે ઇટ ઇઝ ઇનવર્ડ, ઇટ ઇઝ ઇનવર્ડ. હવે હું આ એક ધીસ પાર્ટને કારણે 0 આવશે, ધીસ પાર્ટને કારણે બી 0 આવશે. આને કારણે કેટલો આવશે, તો આ તમને મેઝરમેન્ટ કંઈક આપેલા હોય છે, ધીસ ઇઝ A, અથવા તો ધીસ ઇઝ A, તો અહીંયા 2A થઈ જશે, 2r. ઓકે, તો એક એંગલ મારે કેટલો લેવાનો છે, આનો સેકન્ડ પાર્ટ કહું, આનો થર્ડ પાર્ટ કહું. તો તમે જુઓ, શોર્ટ ફોર્મ્યુલા માટે વાપરવાની છે મારે. તો B2 મારે μ0I upon 4πy, y મારું કેટલું થશે આટલું ડિસ્ટન્સ, આટલું એટલે કેટલું 2r. અને વન ફોર્મ્યુલા, સોરી 1 થીટા કેટલું થશે 0, અને સેકન્ડ 45. સમજમાં આવ્યું? એન્ડ સિમિલરલી યુ કેન ગેટ ફોર 3 ઓલ્સો. તો B2 અને B3 બંને આ રીતે જ મળશે. અને આના માટે મેગ્નેટિક ફિલ્ડ 0, આના માટે બી 0. હવે આની ડાયરેક્શન જોઈ લઈએ. તો બીકોઝ ઓફ ધી ડાયરેક્શન ઇનવર્ડ, બીકોઝ ઓફ ધીસ ઓલ્સો ઇનવર્ડ, તો ઇનવર્ડ જ આવશે. તો ત્રણેયનું મારે શું કરવું પડશે, એડિશન કરવું પડશે. તો આ ટાઈપની કોઈ બી પ્રકારની જ્યોમેટ્રી આપેલી હોય તો યુ કેન calculate the magnetic field. And one more thing you remember, suppose you have this any shape, pentagon, hexagon, whatever it may be. Okay, તો અહીંયા મારે શોધવાનું હોય તો actually I have solved one problem also. So you calculate for 1 and then you multiply by 6. If it's pentagon, you calculate for 1, multiply by 5. If it's triangle, you calculate for 1 and then multiply by 3. Okay, but જો આવું થતું હોય, રિમેમ્બર, જો આવી રીતે કરંટ ફ્લો થતો મેં તમને કેલ્ક્યુલેશન કરવાની કીધું છે એમ જ. કરંટ ઇઝ ફ્લોઈંગ ઇન સેમ ડાયરેક્શન, ક્લોકવાઇઝ છે તો ક્લોકવાઇઝ, એન્ટી ક્લોકવાઇઝ તો ક્લોકવાઇઝ, એન્ટી ક્લોકવાઇઝ. પણ જો આવી રીતે થાય, suppose this is my hexagon. Okay, so current is entering at one side and leave, sorry, આવી રીતે હોય તો અહીંયા કરંટ આવ્યો એના બે ભાગ થશે, and then it goes other side. ગમે જગ્યાએ જાય, પછી અહીંયાથી જાય. તો અહીંયા મેગ્નેટિક ફિલ્ડ હંમેશા 0 આવે, કોઈ વોટ એવર ધ શેપ.
અહીંયા આગળ એન્ટર થાય અને અહીંયાથી લીવ થાય તો અહીંયા મેગ્નેટિક ફિલ્ડ 0 આવે. સમજમાં આવ્યું? એક કરંટ ક્લોકવાઇઝ ફ્લો થાય છે, બીજો ક્લોક કે એન્ટી ક્લોકવાઇઝ. કરંટ ડિવિઝન એવી રીતે થવાનું છે, વિલ ગેટ મેગ્નેટિક ફિલ્ડ 0. કોઈ પણ શેપ હોય, સપોઝ ઇટ ઇઝ એ square, current is going entering here and leaving from this point, magnetic field is 0. Even it is leaving from this side, even magnetic field is 0. એટલે કોઈ એક જગ્યાએથી જાય ને બહારથી આવે એટલે મેગ્નેટિક ફિલ્ડ સેન્ટર પર 0 જ હોય. તમારે કેલ્ક્યુલેશન કરવાની પણ જરૂર નથી. તો આ એક તમને બેઝિક આપ્યું છે અને તમે there are so many possibility. Say there are so many possibility. હું જે કાદું ડ્રો કરું. Suppose you have this loop like this. Okay, and now second one આવું કંઈક છે. અહીં રેડિયસના મેઝરમેન્ટ તમને આપેલા હોય ફોર એક્ઝામ્પલ. તો વોટ ઇઝ ધ મેગ્નેટિક ફિલ્ડ હિયર? તો આના માટે રેડિયસ એટલી લેવાની, આના માટે રેડિયસ એટલી લેવાની, બરાબર છે. મે બી લાઈક ધીસ ઓલ્સો. સો વોટ એવર ઇઝ ગિવન, ઓકે, સો યુ કેન કેલ્ક્યુલેટ મેગ્નેટિક ફિલ્ડ એટ ધીસ પોઈન્ટ. તમારે એક જ ખ્યાલ રાખવાનો છે કઈ ફોર્મ્યુલા લગાવવાની છે અને વોટ ઇઝ ધ ડાયરેક્શન, એન્ડ ડિપેન્ડિંગ ઓન ડાયરેક્શન વેધર યુ ડુ સબસ્ટ્રેક્શન ઓર એડિશન. સો મેની પોસિબિલિટી. હવે ક્યારેક 3 ડાયમેન્શનમાં આપ્યું હોય તો એક એ બી પ્રોબ્લેમ તમને બતાવી દઉં કે સપોઝ ધીસ ઇઝ x, y and z. So suppose this is your wire. I take along the x-axis. Okay. So this is along x-axis. Then there is a loop. So loop is in yz plane. Okay. Loop is in yz and again going this side. And this is toward the infinite. And અહીંયા મારે magnetic field જોઈએ છે. So because of this wire, magnetic field will be in upper direction. So y direction now. This is y direction. And because of this, magnetic field will be downward. And because of this, magnetic field will be in x direction. તો આવું કંઈક જ્યારે આપ્યું હોય ને તો મારે સિમ્પલી એડિશન સબસ્ટ્રેક્શન નહીં, તમારે વેક્ટર એડિશન કરવું પડશે. અહીંયા તો બે કેન્સલ થઈ જવાનું, ઓનલી ધીસ વિલ ઇફેક્ટ. પણ જો આમ આપ્યું હોત હજુ, અત્યારે શું થશે, ધીસ મેગ્નેટિક ફિલ્ડ, ધીસ મેગ્નેટિક ફિલ્ડ બી કેન્સલ આઉટ. તમારે આની એકની કેલ્ક્યુલેશન એટલે એક હાફ સર્કલની કેલ્ક્યુલેશન કરવાની થશે. પણ જો તમને આમ આપ્યું હોત, સપોઝ ગિવન લાઈક ધીસ, ઓકે, તો આનું મેગ્નેટિક ફિલ્ડ કઈ બાજુ આવશે? ધીસ સાઈડ, સોરી, ઇન વાય ડાયરેક્શન. અને બીકોઝ ઓફ લૂપ ધીસ સાઈડ. અને આનું મેગ્નેટિક ફિલ્ડ અહીંયા કેવું આવે તો એ મારે કેલ્ક્યુલેટ કરવું પડશે. ઓકે, તો એ કેવું આવશે? તો યસ, માઇનસ એક્સ ડાયરેક્શનમાં આવશે. કઈ બાજુ આવશે? માઇનસ એક્સ. તો એક માઇનસ એક્સ ડાયરેક્શનમાં છે, બીજું વાય ડાયરેક્શનમાં છે, ત્રીજું પ્લસ એક્સ ડાયરેક્શનમાં છે. તો મારે શું કરવું પડે? વેક્ટર એડિશન કરવું પડશે. બરાબર. તો આ ટાઈપના જ્યારે પ્રોબ્લેમ ત્યારે તમારે ખાસ કેર લેવી પડશે. એવું બની શકે કે આવા બી પ્રશ્ન હોય. ઓકે, થેન્ક યુ વેરી મચ.